नमस्कार विद्यार्थी मित्रों, केम छे? मजा में आपणे संतुलन चेप्टर में आगळ वधीए छीए अने लास्ट लेक्चर में आपणे एसिड बेज अने क्षार केने केवाय एना विषेनी प्राथमिक माहिती जे मेळवी, बराबर? एसिड कोने केवाय, बेज कोने केवाय अने क्षार कोने केवाय। तो एसिड में आपणे वात करी के एसिड छे ए भूरा लिटमस पेपर ने लाल बनावे, बेस छे ए शू करे तो के बेस छे लाल लिटमस पेपर ने भूरो बनावे। પછી એના ઉદાહરણો જોયા હતા અને છેલ્લે ક્ષાર વિશે વાત કરી હતી કે માનો કે કોઈ પણ એક હું HCl લઈ લઉં છું, હાઇડ્રોક્લોરિક એસિડ, ઈ એને OH, મતલબ કે આ એસિડ છે ના બેઝ છે, આ એસિડ છે એને OH સાથે પ્રતિક્રિયા કરશે તો અમારે શું બને? તો કે આની જૂથો પડે H+, આ થી OH- મતલબ કે એક જૂથ પડે પાણી, આ થી Cl- અને આ થી NH, એટલે આ થી મળશે એને Cl, બરાબર? તો આ એક રચના છે, આ એક પ્રક્રિયા છે, એ પ્રક્રિયા આપણે જોઈ હતી। હવે આ જે પ્રક્રિયા છે એમાં શું થાય છે કે ઘન અવસ્થામાં જે છે, ઘન અવસ્થામાં જે HCl અથવા તો NaCl, બરાબર, કે જે શું બનતું હતું તો કે જે સોલ્ટ બનતો હોય ઘન અવસ્થામાં NaCl કેવો છે અને વાયુમય અવસ્થામાં Cl- કેવો છે અથવા તો Na+ ને Cl- કેવા છે એની આપણે વાત કરી। પછી છેલ્લા લેક્ચરમાં આપણે યાદ હોય વાત કરી હતી કે કોઈ પણ વિરુદ્ધ વિજભાર વચ્ચેના સ્થિર વિદ્યુતીય બળો, કોઈ પણ વિરુદ્ધ વિજભાર વચ્ચેના સ્થિર વિદ્યુતીય બળો છે એ સ્થિર વિદ્યુતીય બળો તેમના ડાય ઇલેક્ટ્રિક અચળાંકના વ્યસ્ત પ્રમાણમાં હોય છે। આયા સુધી આપણે લાસ્ટ લેક્ચરમાં વ્યાપ કરી કે કોઈ પણ બે વિરુદ્ધ વિભાર હોય એની વચ્ચેના સ્થિર વિદ્યુતીય બળો છે શું હોય તો કે ડાયઇલેક્ટ્રિક અચળાંકના વ્યસ્ત પ્રમાણમાં હોય। હવે આપણને ખબર છે ભાઈ કે પાણી છે શું છે તો કે પાણી સાર્વત્રિક દ્રાવક છે, પાણી છે સાર્વત્રિક દ્રાવક છે, મતલબ કે પાણીમાં મોસ્ટ ઓફ બધા જ પદાર્થો છે એ ઓગળી જાય છે અને આનો ડાયઇલેક્ટ્રિક અચળાંક નિયમાવો 80 જેટલો છે। કેટલો છે? 80 જેટલો ડાયઇલેક્ટ્રિક અચળાંક કેટલો છે? 80 છે। હવે માનો કે જ્યારે NaCl માં પાણી છે H2O, ઈ H2O માં તમે NaCl ઓગાળો એટલે તમને શું મળશે તો કે NaCl નું દ્રાવણ મળશે। હવે NaCl નું દ્રાવણ મળશે મતલબ કે પાણીમાં NaCl છે, આ જે NaCl છે એ પાણીમાં ઓગળતો જશે, NaCl પાણીમાં ઓગળતો જશે એટલે ધીરે ધીરે શું થશે ડાયઇલેક્ટ્રિક અચળાંક જે 80 એનું મૂલ્ય છે, ડાયઇલેક્ટ્રિક અચળાંક નું મૂલ્ય ધીરે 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 શું થતું જશે તો કે એનું મૂલ્ય છે એ ઘટતું જશે અને એ પણ ઘટતું જાય એટલે શું થાય તો કે દ્રાવણો છે એ દ્રાવણ મતલબ કે આ NaCl છે ઘન અવસ્થામાં હતો, આ સોલિડ સ્ટેટમાં હતો, અહીંયા NaCl નું દ્રાવણ છે એક્વિયસ સ્ટેટમાં હશે તો ઘન અવસ્થામાં જેટલો આયન છે મુક્ત રીતે હરી ફરી શકતો નથી, એની બદલે જ્યારે દ્રાવણ અવસ્થામાં હશે મતલબ કે પ્રવાહી અવસ્થામાં હશે ત્યારે એના આયનો છે મુક્ત રીતે હરી ફરી શકશે અને મુક્ત રીતે હરી ફરી શકે એટલે એ જે Na+ અને Cl- છે એ Na+ અને Cl- ને ફરવા માટે એને મુક્ત રીતે હલનચલન કરવા માટેની જગ્યા છે વધારે મળે છે એટલે જ દ્રાવણમાં જ્યારે ઘન પદાર્થ છે એના કરતા દ્રાવણ હોય છે એનું વિદ્યુતીય વહન શું કામ હોય છે વધારે હોય છે। વિદ્યુતીય વહન શેના કારણે વધારે હોય છે તો કે આ ઘન અવસ્થામાં ટકવા જે આયનો છે એકદમ નજીક હશે ત્યારે વાયુમય અવસ્થાની પહેલાની અવસ્થા મતલબ કે જ્યારે પ્રવાહી અવસ્થામાં હોય ત્યારે આ ઘન કરતા આયનો છે મુક્ત હશે, મુક્ત હશે એટલે વિદ્યુતનું વહન કેવી રીતે થઈ શકશે તો કે આસાનીથી થઈ શકશે। તો આ એક વાત કરી। બીજું હવે માનો કે આપણે વાત કરી કે HCl છે તો HCl માં શું હોય છે તો કે HCl નું સંપૂર્ણ આયનીકરણ થાય છે। કેવું આયનીકરણ થાય છે? સંપૂર્ણ આયનીકરણ થાય છે। જ્યારે એસિડિક એસિડ છે ઈ એસિડિક એસિડ નું less than 5% મતલબ કે અંશો
સ્વતઃ જ આયનીકરણ થાય છે. તો લાસ્ટ લેક્ચરમાં યાદ કરો, આને આપણે પ્રબળ વિદ્યુત વિભાજ્ય કીધા હતા, આને આપણે નિર્બળ વિદ્યુત વિભાજ્ય પદાર્થ અથવા તો દ્રાવ્ય પદાર્થ એવું આપણે કહેતા હતા. HCl જે સંપૂર્ણ આયનીકરણ થાય છે, જ્યારે આનું અંશતઃ આયનીકરણ થાય છે, કેટલું થાય છે? નિયર અબાઉટ 5% જેટલું. તો આ જે આયનીકરણ થાય છે એ આયનીકરણનો આધાર કેના ઉપર છે ભાઈ? તો કે આયનીકરણનો આધાર એ બે વસ્તુ ઉપર છે. પેલો આયનીકરણનો આધાર કેના ઉપર છે? તો કે બંધની પ્રબળતા ઉપર. બંધની પ્રબળતા ઉપર મતલબ કે હાઇડ્રોજન અને ક્લોરીન વચ્ચેનો બંધ કેવો છે, અને આ એસિડિક એસિડ મતલબ કે CH3CO- અને H+ આમાં શું છે? CH3CO- અને H+ આ બે વચ્ચેનો બંધ કેવો છે અને આ બે વચ્ચેનો બંધ કેવો છે એની પ્રબળતા ઉપર આધાર રાખશે. એનો આધાર હશે આયનીકરણનો, મતલબ કે આયનીકરણ પ્રબળ થશે કે નિર્બળ થશે એનો આધાર કેની ઉપર હશે? બંધની પ્રબળતા ઉપર. બીજી વસ્તુ તો કે બીજી વસ્તુ એવી છે કે ઉત્પન્ન થયેલા આયનોના મતલબ કે જ્યારે કોઈ પણ દ્રાવણ બને ત્યારે આયનો છૂટા પડે એમાં. આ NaCl ઘન પદાર્થમાંથી NaCl નું દ્રાવણ બને જેમાંથી પ્રબળ થશે કે નિર્બળ થશે. ફોર એક્ઝામ્પલ કે ઈ જે છે દ્રાવક એટલે શું? તો કે પાણી સાથે કેવા પ્રકારના બંધથી જોડાય છે, કેવા પ્રકારના બંધથી જોડાય છે? NaCl સોલિડમાંથી NaCl એક્વિયસ મેળવું તો Na+ અને Cl- પાણી સાથે કેવા બંધથી જોડાય એના ઉપર પણ કેનો આધાર છે? તો કે આયનીકરણનો આધાર છે. મતલબ કે આયનીકરણ છે એ બે બાબત ઉપર આધાર રાખે છે. પહેલું કે બંધની પ્રબળતા અને બીજું ઉત્પન્ન થયેલા આયનોના દ્રાવક યોજન ઉપર, એના ઉપર આધાર રાખે છે. આગળ વાત કરીએ તો બે શબ્દો આપણે જોવાના છે, એક છે વિયોજન અને બીજું છે આયનીકરણ. બરાબર, બે શબ્દોની આપણે વ્યાખ્યા અથવા તો એ બે માં શું થાય છે એવું આપણે જોવાનું છે. પહેલા વાત કરીએ આપણે વિયોજનની. શેની વાત કરીએ? વિયોજનની. વિયોજનમાં શું થતું હશે? જ્યારે કોઈ પણ દ્રાવ્ય પદાર્થ છે કે જેનું પ્રમાણ ઓછું હોય એને દ્રાવ્ય પદાર્થ કહેવાય. ઈ જ્યારે ઘન અવસ્થામાં જે રીતના અસ્તિત્વ ધરાવતો હશે ને એવું જ અસ્તિત્વ જ્યારે દ્રાવણમાં આયનીકરણ સ્વરૂપે હશે, દ્રાવણમાં આયનીકરણ સ્વરૂપે, દ્રાવણમાં આયનીકરણ સ્વરૂપે છે એ સૂર્ય છે. તો કે અલગ રહે છે, આને વિયોજન કહેવાય. ન સમજણ કાંઈ વાંધો. વિયોજન એટલે શું? તો કે વિયોજન એટલે છૂટું પડવું. હવે છૂટું પડે એનો મીનિંગ શું? તો કે કોઈ પણ ઘન અવસ્થામાં દ્રાવ્ય પદાર્થ હશે, ફોર એક્ઝામ્પલ મીઠાનું દ્રાવણ, તો મીઠું છે એ ઘન અવસ્થામાં હોય ત્યારે મીઠું દ્રાવ્ય પદાર્થ કહેવાય. પાણી છે, પાણીનું પ્રમાણ વધારે તો પાણીના દ્રાવક કહેવાય, અને પાણી અને મીઠાથી જે મીઠાનું દ્રાવણ મળે એને દ્રાવણ કહેવાય. બરાબર, તો મીઠું જ્યારે ઘન અવસ્થામાં હશે ત્યારે શું હશે? તો કે મીઠા તરીકે જ અસ્તિત્વ ધરાવતું હશે. જ્યારે દ્રાવણમાં આયનીકરણ સ્વરૂપે જશે કઈ રીતના? તો કે અહીંયા કોઈ NaCl સોલિડ હતું, અહીંયા શું થશે? તો કે Na+ અને Cl-, આ એક્વિયસ અને આ પણ એક્વિયસ. મતલબ કે ઘન અવસ્થામાં NaCl સ્વરૂપે હતું, જ્યારે દ્રાવણમાં આયનીકરણ પામી અને Na+ અને Cl- ના ફોર્મમાં આવી જાય તેને વિયોજન કહેવાય ભાઈ. એ જ રીતના HCl હોય તો કે ભાઈ HCl આયા એક્વિયસ સ્ટેટમાં હોય, જ્યારે દ્રાવણમાં જશે તો H+ અને Cl- ના ફોર્મમાં હોય, તો આને વિયોજન કહેવાય. આ જ રીતે એસિડિક એસિડ, એટલે કે એસિડિક એસિડ આયા લિક્વિડ સ્વરૂપે હોય, પ્રવાહી સ્વરૂપે આયા જ્યારે દ્રાવણમાં જશે ત્યારે તો કે એના આયનોમાં છૂટું પડશે CH3.
વિયોજન કહેવાય કે ઘન અવસ્થામાં હોય ત્યારે એક ક્ષાર તરીકે અસ્તિત્વ ધરાવતું હોય અથવા તો એસિડ અથવા તો બેઝ તરીકે અસ્તિત્વ ધરાવે અને જ્યારે દ્રાવણમાં જાય ત્યારે એના આયનો છે એ આયનો છૂટા પડી જાય છે તો આને શું કહેવાય છે વિયોજન બીજી વાત આવે આયનીકરણ શું જોવાની છે બીજો શબ્દ આયનીકરણ આયનીકરણમાં શું થશે તો કે આયનીકરણ છે કે એમાં જે તટસ્થ અણુ છે જે તટસ્થ અણુ છે દ્રાવણમાં ભારિત આયનો તરીકે વિભાજિત થાય કે આયનીકરણ એટલે જેમાં તટસ્થ અણુઓ ભારિત આયનો તરીકે શું થાય વિભાજિત થાય અને ભારિત આયનો તરીકે કાં તો પોઝિટિવ ચાર્જ કાં નેગેટિવ ચાર્જ કાં ધન આયન કાં ઋણ આયન તો આમ એક રીતે જો તો બે વાત તો એક જ છે આ તટસ્થ અણુઓ છે ભારિત આયનો તરીકે વિભાજિત થાય કારણ કે આ બે તટસ્થ અણુ છે એને પ્લસ સીએલ માઇનસ આખા ઉપર ચાર્જ 0 એચ પ્લસ સીએલ માઇનસ આખા ઉપર ચાર્જ 0 CH3 COOH આખા ઉપર ચાર્જ 0 તો આયા એને પ્લસ અને સીએલ માઇનસ એટલે એચ પ્લસ અને સીએલ માઇનસ એટલે CH3 COOH માઇનસ એચ પ્લસ તો આમાં એ જ કહેવા માંગે છે કે તટસ્થ અણુઓ છે ભારિત આયનો તરીકે વિભાજિત થાય એને શું કહેવાય આયનીકરણ તો ભાઈ એનો મતલબ એમ થયો કે તમે વિયોજન કહો કે આયનીકરણ એ બે વસ્તુ એક જ છે બરાબર એટલે હવે આપણે આગળ ના ચેપ્ટર માં જ્યારે પણ વાત કરશું ત્યારે વિયોજન કહીએ તો પણ એનું એ અને આયનીકરણ કહીશું તો પણ એની એ જ વાત છે એટલે વિયોજન અને આયનીકરણ બે એક જ બાબત છે બરાબર તો આ હતું એસિડ બેઝ ની પ્રસ્તાવના એસિડ બેઝ ની પ્રસ્તાવના આમ જોઈએ તો ભાઈ સંપૂર્ણ ચેપ્ટર છે ને પૂરું થઈ ગયું છે લાસ્ટ લેક્ચર હવે એસિડ બેઝ ઉપર નામ કો ખ્યાલ આવે છે ચેપ્ટર સંતુલન જ છે પણ સંતુલન નો બીજો ભાગ ચાલુ થઈ ગયો કે હવે આપણે એસિડ બેઝ વિશે વાત કરીએ છીએ વાત કરીએ એટલે હવે એસિડ ની જુદી જુદી સંકલ્પનાઓ જોવાની છે આયર્ન ની સંકલ્પના બ્રોન્સ્ટેડ લોરી સંકલ્પના આ બધી સંકલ્પનાઓ જોવાની છે પહેલા પ્રસ્તાવનામાં વાત કરી કે એસિડ સ્વાદે કેવા હોય છે તો કે ખાટા હોય છે બેઝ સ્વાદે કેવા હોય છે કડવા હોય છે પણ કઈ કેમિકલ છે ને તો ચખાતા તો નથી કે ભાઈ દરેક કેમિકલ છે ને ચખાય નહીં અને સ્વાદ લેવાય નહીં તો આગળ જતા તો ઘણા બધા એસિડ અને બેઝ મળ્યા તો શું કરવું તો એના માટે એક સાયન્ટિસ્ટ આવ્યો કે જેનું નામ છે આહેરનિયસ એ આહેરનિયસ એ એસિડ અને બેઝ માટેની સંકલ્પના આવી કે જેને કહેવામાં આવે છે આહેરનિયસ સંકલ્પના જેને શું કહેવામાં આવે છે આહેરનિયસ સંકલ્પના અથવા તો એને આહેરનિયસ માટેની એસિડ બેઝ સંકલ્પના કહેવાય છે આહેરનિયસ માટેની એસિડ બેઝ સંકલ્પના આહેરનિયસે શું કીધું તો કે આહેરનિયસે એવું કીધું કે એસિડ એટલે શું બરાબર આહેરનિયસ ની સંકલ્પના પ્રમાણે એની સંકલ્પના મુજબ એને જુદા જુદા એસિડ અને બેઝ ને ધ્યાને લઈ અને એક સંકલ્પના આવી અને એ સંકલ્પના મેળે એવું કીધું કે ભાઈ એસિડ એટલે એવા પદાર્થો કે જે પાણીમાં વિયોજન પામે એસિડ એટલે એવા પદાર્થો જે પાણીમાં વિયોજન પામે હોય વિયોજન એટલે શું તમને ખબર છે જે પાણીમાં વિયોજન પામે અને શું આપશે તો કે પાણીમાં વિયોજન પામે અને હાઇડ્રોજન આયન H+ આપે અને હાઇડ્રોજન આયન H+ આપે એને એસિડ કીધું કે ભાઈ એસિડ એટલે એવા પદાર્થ કે પાણીમાં ઓગાળો પાણીમાં એનું વિયોજન થાય અને તમને H+ આપે ફોર એક્ઝામ્પલ કે કોઈ પણ HX પ્રકારનો સોલ્ટ છે આમાંથી H+ અને X- છૂટું પડે આ H+ એક્વિયસ આ X- પણ એક્વિયસ તો આને શું કહેવાય તો કે આને એસિડ કહેવાય HX આ X તરીકે શું હોય હેલોજન હોય શકે ક્લોરિન ક્લોરિન બ્રોમિન આયોડિન હાઇડ્રોજન હેલાઇડ એટલે HCl હોય HBr હોય HIa હોય એમાંથી H+ અને Cl- HBr તો H+ અને Br- તો તમને એવું કઈ છૂટું પડે H+ છૂટો પડે એટલે શું કહેવાય એસિડ કહેવાય અથવા તો પાણી સાથે નિયોજન કરો તો HX છે એ પાણી સાથે પ્રક્રિયા કરશે
HX છે કેની સાથે પ્રક્રિયા કરશે તો કે પાણી સાથે પ્રક્રિયા કરે તો આમાંથી શું છૂટું પડે X માઈનસ અને આ H2 અને H+ જુદો ભેગો થાય અને H3O+ આયન બનાવી નાખે છે આને કહેવાય હાઇડ્રોનિયમ આયન આવું શું કામ મેં બનાવ્યું તો કે આ જે H+ છે ને આ H+ એ એકદમ અસ્થાયી છે એ સ્થાયી સ્વરૂપે ક્યારેય રહી શકતો નથી એટલે પાણીમાં રહેલા H2O સાથે પ્રક્રિયા કરી આ H+ છે એ પાણી સાથે પ્રક્રિયા કરી અને H3O+ હાઇડ્રોનિયમ આયન બનાવી નાખે છે એટલે જનરલી તમે જોવા જાશો તો ક્યારે H+ આયન છે અસ્તિત્વ ધરાવતો નહી હોય હાઇડ્રોનિયમ આયન એમાંથી તરત જ બની જશે ક્યારે તો કે જ્યારે આપણે એસિડની વાત કરતા હશું ત્યારે કારણ કે H+ છે કેવો છે અસ્થાયી છે અસ્થાયી છે એટલે પાણી સાથે પ્રક્રિયા કરીને સીધો જ H3O+ બનાવી નાખે છે આ એક રીતે પ્રક્રિયા જોતા ખાસે પ્રક્રિયા આ પણ ભેગી આ પ્રક્રિયા છે એ ફોલો કરશે આ પ્રક્રિયાને અનુસરશે કોણ એસિડ હશે એ મતલબ કે H3O+ હાઇડ્રોનિયમ આયન બનશે અને એ હાઇડ્રોનિયમ આયન છે એની ત્રિજ્યા આ H+ છે એ H+ ની ત્રિજ્યા કેટલી હોય ખબર છે 10^-15 10^-15 મીટર જેટલી એની ત્રિજ્યા હોય છે કોની H+ ની H+ ની ત્રિજ્યા હોય 10^-15 મીટર હવે એ શું કરે તો કે માનો કે આ એક પાણીનો અણુ છે આની પાસે બે લોન પેર ઓફ ઇલેક્ટ્રોન છે બરાબર અહીંયા બીજો પાણીનો અણુ છે એની પાસે બે લોન પેર ઓફ ઇલેક્ટ્રોન છે અહીંયા ત્રીજો પાણીનો અણુ છે દરેક પાણીના અણુ પાસે લોન પેર ઓફ ઇલેક્ટ્રોન હશે દરેક પાણીના અણુ પાસે લોન પેર ઓફ ઇલેક્ટ્રોન હશે તો આ એક પાણીના અણુમાં હાઇડ્રોજન બીજા ઓક્સિજન એના વચ્ચે કેવો બંધ બંધન છે હાઇડ્રોજન બંધ અહીંયા પણ હાઇડ્રોજન બંધ બનશે અહીંયા પણ હાઇડ્રોજન બંધ બનશે અહીંયા પણ શું થશે તો કે હાઇડ્રોજન બંધ બનશે અહીંયા પણ હાઇડ્રોજન બંધ બનશે અહીંયા પણ હાઇડ્રોજન બંધ બનશે તો હવે ઇનો એક મોટા પાણીના અણુ ઘણા બધા પાણીના અણુ ભેગા થાય છે અને એમાં બે પાણીના અણુ વચ્ચે શું બને છે હાઇડ્રોજન બંધ આમાં પણ આ બે વચ્ચે શું બન્યો હાઇડ્રોજન બંધ આમાં પણ આ બે વચ્ચે શું બન્યો હાઇડ્રોજન બંધ આમાં પણ આ બે વચ્ચે હાઇડ્રોજન બંધ આમાં પણ આ બે વચ્ચે હાઇડ્રોજન બંધ મતલબ કે નજીકના પાણીના અણુ સાથે શું બનાવે છે તો કે હાઇડ્રોજન બંધથી જોડાય છે કેનાથી જોડાય છે હાઇડ્રોજન બંધ બરાબર તો આ એસિડની વાત છે બેઝ એટલે શું તો કે ભાઈ બેઝ એટલે કેવા પદાર્થો બેઝ એટલે એવા પદાર્થો જે પાણીમાં વિયોજન પામે જે પાણીમાં વિયોજન પામે અને હાઇડ્રોક્સાઇડ આયન અને હાઇડ્રોક્સાઇડ આયન OH- આપે એને બેઝ કહેવાય મતલબ કે કઈ રીતના પ્રક્રિયા થશે તો કે માનો કે કોઈ MOH આવા ટાઈપનું કોઈ એક સંયોજન છે અને આ સંયોજન છે એમાંથી M+ અને OH- આયન છૂટો પડે તો આવા સંયોજનને શું કહેવામાં આવે છે બેઝ કહેવામાં આવે છે કે જે પાણી સાથે વિયોજન પામી અને OH- આયન છે દૂર કરે OH- આયન છૂટો કરે એને શું કહેવાય બેઝ કહેવાય મતલબ કે આહેર નિયમની સંકલ્પના પ્રમાણે તો કે H+ આપે એને એસિડ અને OH- આપે એને બેઝ પણ આ જે આહેરનિયમની સંકલ્પના છે કે અમુક એસિડ અને બેઝ માટે જ સાચી પડી ફોર એક્ઝામ્પલ અમોનિયા છે શું છે અમોનિયા હવે એમોનિયા છે એમાં શું છે તો કે એમોનિયા આ મેટલ જો જાવ તો બેઝ તરીકે વર્તે છે એમોનિયા છે એ બેઝ તરીકે વર્તે છે અને મર્યાદા છે કોની આહેરનિયમ સંકલ્પનાની કે ભાઈ એમોનિયા છે એ આમ જો જાવ તો બેઝ તરીકે વર્તે છે અને બેઝ તરીકે વર્તે તો આયનિયેશન સંકલ્પના પ્રમાણે એમાંથી OH- આયન છૂટો પડવો જોઈએ તો OH- આયન તો છૂટો પડતો નથી તો આ NH3 ને છે એ આયનિયેશન સંકલ્પના સમજાવી શકતું નથી આવા તો ઘણા બધા પદાર્થો છે
કે જેમાં H+ અને OH- આયન છૂટા ન પડતા હોય છતાં પણ એનો સ્વભાવ એસિડ કે બેઝ હોય એટલે આયા આયનની સંકલ્પના ખોટી પડે છે તો શું કરવું ભાઈ તો એક નવો વૈજ્ઞાનિક આવ્યો કે જેને કહેવાય બ્રોનસ્ટેડ અને લોરી બે સાયન્ટિસ્ટ એવા બ્રોનસ્ટેડ અને લોરી તો આ બ્રોનસ્ટેડ અને લોરી નવી સંકલ્પના હોય ઈ સંકલ્પનાઓ કેવી છે જોઈએ આપણે બરાબર બ્રોનસ્ટેડ લોરી સંકલ્પના બરાબર બ્રોનસ્ટેડ લોરી સંકલ્પના આ પણ એસિડ બેઝ ને જ સમજાવે છે બરાબર બે સાયન્ટિસ્ટો હતા એક ડેનિશ રસાયણશાસ્ત્રી મતલબ કે એક કેમિસ્ટ હતો ઈ ડેનિશ નો હતો કે જેનું નામ શું હતું જોનિસ બ્રોનસ્ટેડ બરાબર એનું નામ શું હતું જોનિસ બ્રોનસ્ટેડ અને બીજો રસાયણશાસ્ત્રી હતો એ અંગ્રેજ રસાયણશાસ્ત્રી હતો કે જેનું પૂરું નામ એનું પૂરું નામ હતું થોમસ લોય આ બે સાયન્ટિસ્ટે સંયુક્ત રીતે બ્રોનસ્ટેડ લોરી સંકલ્પના આવી કઈ સંકલ્પના આવી બ્રોનસ્ટેડ લોરી સંકલ્પના આ સંકલ્પના પ્રમાણે શું કહી શકાય તો કે આ સંકલ્પના પ્રમાણે એસિડ છે ઈ એવા પદાર્થો છે જે H+ નું દાન કરે અને બેઝ એવા પદાર્થો છે જે H+ સ્વીકારે જે H+ નું દાન કરે એને એસિડ કહેવાનું જે H+ સ્વીકારે એને બેઝ કહેવાનું કેના પ્રમાણે તો કે એસિડ બેઝ સંકલ્પના બ્રોનસ્ટેડ લોરીની સંકલ્પના પ્રમાણ બરાબર એટલે જે એસિડ છે ઈ એસિડને પ્રોટોન દાતા કહેવામાં આવે છે એસિડ છે એને શું કહેવામાં આવે પ્રોટોન દાતા અને બેઝ છે ઈ બેઝને પ્રોટોન ગ્રાહી કહેવામાં આવે છે એને શું કહેવામાં આવે છે પ્રોટોન ગ્રાહી બ્રોનસ્ટેડ લોરીની સંકલ્પના પ્રમાણે જે પદાર્થો H+ નું દાન કરે એને એસિડ કહેવાના જે પદાર્થો H+ સ્વીકારે એને બેઝ કહેવાના એટલે એસિડ છે એ પ્રોટોન દાતા થશે અને બેઝ છે એ પ્રોટોન ગ્રાહી થશે મતલબ કે બ્રોનસ્ટેડ લોરીની સંકલ્પના કેના ઉપર આધાર રાખતી હતી તો કે H+ આયન ઉપર H+ દાન કરે તો એસિડ H+ સ્વીકારે તો બેઝ એટલે એસિડ છે પ્રોટોન દાતા કહેવાય અને બેઝ છે એ પ્રોટોન ગ્રાહી કહેવાય ફોર એક્ઝામ્પલ હું એક પ્રક્રિયા લઉં NH3 છે એની H2O સાથેની પ્રક્રિયા કરશું તો NH3 છે એમાંથી બનશે NH4+ અને આમાંથી બનશે OH-. કઈ રીતના બન્યું તો કે આમાંથી એક ઇલેક્ટ્રોન છે આમાં એક ઇલેક્ટ્રોન ઉમેરાણ આનું થાય H+ અને OH-. આ OH- બની ગયું અને આ H+ છે એમાં ઉમેરાઈ ગયું એટલે પ્રક્રિયા આવી થઈ NH3 H+ એમાંથી બન્યું NH4+ અને આ વધ્યું શું ખાલી OH- એટલે આ પ્રક્રિયા તો આમાં તમે જો આ જે એમોનિયા છે એમોનિયા એ શું છે તો કે આયર્નિય સંકલ્પના પ્રમાણે આયર્નિય સંકલ્પના એમોનિયાને સમજાવી શકતી નથી એમોનિયા છે ને એ બેઝ છે શું કામે જોજો એમોનિયા છે એ બેઝ શું કામે કારણ કે એ H+ ને શું કરે છે સ્વીકારે છે જો આ પ્રોટોન છે એ પ્રોટોન ને સ્વીકારે છે શું કામે કારણ કે એમોનિયા છે એ H+ ને સ્વીકારી અને શું કરે છે NH4+ બને છે બેઝ થયો તો કે હા H2O માં શું થાય છે તો કે H+ ને ગુમાવે છે H2O માંથી શું થાય છે તો કે H+ છૂટો પડે છે અને OH- છૂટો પડે છે તો એ H+ નું દાન કરે છે અને H+ નું દાન કરે છે
ये प्रोटॉन नु दान करे छे અને પ્રોટોન નું દાન કરે છે એટલે આ એમોનિયા ને શું કહેવામાં આવે છે તો કે એમોનિયા ને આપણે બેઝ કહીએ છીએ આને શું કહેશું તો કે એસિડ કહેવામાં આવે છે આ બેઝ થશે ને એસિડ થશે તો કે હા ક્લોરિન ક્લોરેશન સંરચના પ્રમાણે એમોનિયા છે બેઝ છે અને પાણી છે એ એસિડ તરીકે વર્તે એવું આપણે કહી શકીએ હવે આપણે વાત કરીએ કે એસિડ છે ને પ્રોટોન દાતા કહેવાય અને બેઝ છે ને પ્રોટોન ગ્રાહક કહેવાય બરાબર તો એમોનિયા છે કે એમોનિયાને આપણે શું કહેશું તો કે એમોનિયા છે લુઈસ સંકલ્પના પ્રમાણે આ લુઈસ સંકલ્પના છે લુઈસ સંકલ્પના પ્રમાણે એને શું કહેવાશે તો કે એને કહેવાશે લુઈસ બેઝ અને આને કહેવાશે લુઈસ એસિડ આને કહેવાશે લુઈસ બેઝ અને આને કહેવાશે લુઈસ એસિડ હવે આ બેઝમાંથી NH4+ મળે છે બેઝ માંથી શું મળે છે NH4+ તો એ NH4+ ને એક રીતે એમોનિયમ આયન કહેવાય અને એમોનિયમ છે એને એનો સંયુગ્મ એસિડ કહેવાશે કારણ કે બેઝ માંથી શું બને એસિડ બને અને H2O છે એ કેવું છે એસિડ તો એસિડ માંથી શું બન્યું OH- OH- આયન તો બેઝિક હોય તો એને કહેવાશે આ હાઇડ્રોક્સાઇડ આ હાઇડ્રોક્સી આયન છે ઈ હાઇડ્રોક્સી આયન ને આપણે શું કહેશું સંયુગ્મ બેઝ તો બેઝ એસિડ માંથી સંયુગ્મ એસિડ અને સંયુગ્મ બેઝ મળ્યો શું મળ્યું સંયુગ્મ એસિડ અને સંયુગ્મ બેઝ બરાબર આ સંયુગ્મ એસિડ અને સંયુગ્મ બેઝ એને આપણે આપણે સમજવાનું રહેવા દઈએ અત્યારે આપણે બ્રોન્સ્ટેડ અને લોરી ઉપર જઈએ તો આ જે NH4+ છે એને શું કહ્યું તો કે H+ નું દાન કર્યું આ એમોનિયા એ H+ નું દાન કર્યું અને H+ નું દાન કર્યું એટલે આ જે NH4+ છે એને આપણે શું કહેશું બ્રોન્સ્ટેડ એસિડ બ્રોન્સ્ટેડ એસિડ હું આ સમજાવીશ પણ નેક્સ્ટ લેક્ચરમાં સંયુગ્મ એસિડ અને સંયુગ્મ બેઝ અને જ્યારે H2O માંથી શું બન્યું OH- H2O માંથી OH- બન્યું એને શું કહ્યું આ જે પ્રક્રિયા છે એ પ્રક્રિયાને આપણે કહેશું બ્રોન્સ્ટેડ એસિડ અને બ્રોન્સ્ટેડ બેઝ બરાબર છે આગળ વાત હવે માનો કે સંયુગ્મ એસિડ અને સંયુગ્મ બેઝ નું મારે જોવું છે તમને મેં અહીંયા સંયુગ્મ એસિડ અને સંયુગ્મ બેઝ લખ્યું તો એ શું છે તો પ્રક્રિયામાં આ ધ્યાન રાખો બેઝ છે તો કે OH- OH- છે
H2O છે એમાંથી એક H+ છૂટો થાય અને વધે શું OH-. જ્યારે એમોનિયા છે NH4+ છે એ NH4+ છે કોનો સંયુગમાં એસિડ થશે તો કે અમોનિયાનો શું થશે સંયુગમાં એસિડ. એમાં પણ જો એક જ પ્રોટોનનો ફેર છે કે ભાઈ એમોનિયા છે ઈ શું કરે છે એક H+ લઈ અને એનું કન્વર્ઝન થાય છે NH4+. તો એવી જોડ કે જે માત્ર એક જ પ્રોટોનથી જુદી પડતી હોય તો એવી જોડને સંયુગમાં એસિડ અને સંયુગમાં બેઝ કહેવાય છે. આ NH3 અને NH4+ ઈ બે શું છે એકબીજાના સંયુગમાં એસિડ છે કારણ કે આમાં NH3 માં એક પ્રોટોન ઉમેરો તો સંયુગમાં એસિડ બને. આ OH- અને H2O એકબીજાના સંયુગમાં બેઝ છે શું કામ કારણ કે OH- છે ત્યારે મળે તો કે H2O માંથી એક H+ છે છૂટો કરો તો મતલબ કે એક H+ છે એ નીકળી જાય તો એમાંથી શું મળે OH- આવે. તો આ વાત થઈ સંયુગમાં એસિડ અને સંયુગમાં બેઝ. તો આજનો લેક્ચર આપણે અહીંયા સુધી રાખીએ છીએ. નેક્સ્ટ ટાઈમ પણ શું ત્યારે વાત એવી કરશું કે આ H2O છે ને આપણે એવું કીધું કે H2O સાર્વત્રિક દ્રાવક છે. હવે તમને બીજું રાજ કહું છું કે H2O છે એક એવો પદાર્થ છે કે એસિડ તરીકે પણ વર્તી શકે ને બેઝ તરીકે પણ વર્તી શકે. આ આ જો આ રિએક્શનમાં H2O છે એસિડ તરીકે વર્તે છે. નેક્સ્ટ લેક્ચરમાં મળશું ત્યારે આપણે એવી પ્રક્રિયા લેશું કે જેમાં H2O છે ને બેઝ તરીકે વર્તતો હશે તો સામેવાળો પદાર્થ કેના તરીકે વર્તતો હશે એસિડ તરીકે. તો જ્યારે H2O એસિડ તરીકે વર્તે તો શું થાય આપણે જોઈએ. જ્યારે H2O બેઝ તરીકે વર્તે ત્યારે શું થાય એ આપણે નેક્સ્ટ લેક્ચરમાં વાત કરશું. આજે આપણે શું વાત કરી તો કે બે સંકલ્પના જોઈ આયર્નિયસ સંકલ્પના અને બ્રોન્સ્ટેડ લોરી સંકલ્પના. આયર્નિયસ સંકલ્પના પ્રમાણે શું થાય તો કે જે આયર્નિયસ સંકલ્પના પ્રમાણે શું થાય તો કે જે H+ જે જેનું વિયોજન કરતા H+ છૂટો પડે એને એસિડ કહેવાય અને જેનું વિયોજન કરતા OH- આયન છૂટો પડે એને બેઝ કહેવાય એવું આયર્નિયસ સંકલ્પ. પણ આ માહિતી ખોટી હતી કારણ કે એની મર્યાદા એ છે આયર્નિયસ સંકલ્પનાની કે એમોનિયા છે એનો બેઝ છે તો એમોનિયામાંથી OH- આયન છૂટો પડતો નથી એટલે ત્યાં છે એ આયર્નિયસ સંકલ્પના ખોટી ગઈ. પછી એવા બ્રોન્સ્ટેડ અને લોરી બ્રોન્સ્ટેડ અને લોરી એવું કીધું એના પ્રમાણે બ્રોન્સ્ટેડ લોરી સંકલ્પના પ્રમાણે જે H+ નું દાન કરે એને એસિડ કહેવાય અને જે H+ સ્વીકારે એને બેઝ કહેવાય. તો આપણે એક પ્રક્રિયા જોઈએ જે H+ સ્વીકારે છે અને H+ નું દાન કરે. બીજી આપણે વાત કરી કે ભાઈ સંયુગમાં એસિડ અને સંયુગમાં બેઝ કેને કહેવાય તો કે એવી જોડ કે જે એક જ H+ ના ફેરફાર થી જુદી પડતી હોય OH- આયન અને H2O એકબીજાના સંયુગમાં બેઝ છે કારણ કે OH2O માંથી એક H+ છૂટો થાય તો OH- મળે અને NH4+ અને એમોનિયા એકબીજાના સંયુગમાં એસિડ છે કારણ કે NH3 માં એમોનિયામાં એક H+ એડ થાય તો NH4+ મળે અને પાછો NH4+ માંથી એક H+ છૂટો કરનારો તો અમોનિયા મળે. તો આ વાત કરી મતલબ કે હવે નેક્સ્ટ લેક્ચરમાં જ્યારે મળશું ત્યારે વાત કરશું કે પાણી છે એ બેઝ તરીકે વર્તે તો શું થાય. તો આજનો લેક્ચર આપણે અહીંયા સુધી રાખીએ છીએ. નેક્સ્ટ લેક્ચરમાં મળીએ ત્યાં સુધી બધાને જય ભગવાન મહાદેવ.